રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે હું અર્પિતા દાણાની કચોરીની રેસીપી શેર કરીશ, જે ખાવામાં ખૂબ ટેસ્ટી હોય છે। તો બનાવીએ દાણાની કચોરી। મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો, ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો, જેથી તમને મારી ટેસ્ટી યમ્મી વાનગીની નોટિફિકેશન પહેલાં મળી જાય। તો એની માટે મેં અહીંયા જે દાણા છે મિક્સરમાં ક્રશ કરી લીધા છે અને બટાકાને બાફી લીધા છે। અહીંયા મેં કિલો દાણા ક્રશ કર્યા છે અને 3 બટાકા બાફ્યા છે। તો હવે આપણે એનો મસાલો તૈયાર કરીએ। ગેસને આપણે ઓન કરીશું। હવે તેલ લઈશું। તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ લઈશું। 1 ચમચી રાઈ લીધી છે। રાઈ તતડે એટલે આપણે એમાં થોડી હિંગ નાખીશું। 2 થી 3 ચપટી હિંગ લીધી છે। એમાં મીઠો લીમડો લઈશું। હવે આપણે એમાં લસણ મરચાં અને આદુની જે પેસ્ટ કરી છે એ લઈ લઈશું। એને બરાબર સાતરી લઈશું। હવે લસણ મરચાં અને આદુની પેસ્ટ શેકાઈ જાય એટલે આપણે એમાં બટાકા લઈ લઈશું। એને થોડા મેશ કરી લઈશું। બધા બટાકાને મેશ કરી લઈશું। હવે એને બરાબર મિક્સ કરીશું। સરસ શેકાઈ જાય એટલે આપણે એમાં જે દાણા ક્રશ કર્યા છે એ લઈ લઈશું। હવે એને પણ આપણે સરસ મિક્સ કરી લઈએ। હવે આપણે એમાં મસાલો કરી લઈશું। અહીંયા મેં લીલું લસણ છે એને ઝીણું સમારી લીધું છે એ લઈ લઈએ। અહીંયા તજનો પાવડર મેં 1 નાની ચમચી લીધી છે એ લઈ લઈશું। લવિંગનો ભૂક્કો છે એ મેં અડધી નાની ચમચી લીધી છે એ લઈ લઈએ। ગરમ મસાલો છે એ 2 ચમચી લીધી છે એ લઈ લઈશું। થોડા તલ લઈ લઈશું। હવે આપણે એમાં થોડી હળદર લઈ લઈએ। થોડું ધાણા જીરું લઈ લઈશું। હવે આપણે એમાં મીઠું ટેસ્ટ પ્રમાણે લઈ લઈએ। એને મિક્સ કરી લઈએ પહેલા। સરસ મિક્સ કરી લઈએ। મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 2 ચમચી જે મેં ખાંડ લીધી છે એ લઈ લઈશું। અને હવે આપણે એમાં લીંબુનો રસ લઈ લઈશું। મેં અહીંયા 1 લીંબુનો રસ લીધો છે। હવે એને બરાબર મિક્સ કરી લઈશું આપણે અને સરસ શેકવાનું છે। જ્યાં સુધી દાણા સરસ ચડી ના જાય ત્યાં સુધી એને શેકીશું। ગેસને થોડો ધીરો રાખીશું।
ગળપણ ને ખટાશ થોડી બરાબર પડશે તો જ કચોરી સારી ટેસ્ટમાં લાગશે. અને કચોરી થોડી સ્પાઇસી હોય તો વધારે સારી લાગે છે. હવે થોડો દાણાનો કલર ચેન્જ થઈ રહ્યો છે. હજુ આપણે 4 થી 5 મિનિટ એને ચડાવીશું જેથી દાણા કાચા ના રહે. હવે દાણા સરસ કૂક થઈ ગયા છે અને માવાની સ્મેલ પણ બહુ સરસ આવી રહી છે. હવે આપણે એમાં ધાણા લઈ લઈશું. એને સમારી લીધા છે. કચોરીનો માવો જે શેકાય છે એને શેકતા જ મોંમાં પાણી આવી જાય છે. ખૂબ સરસ ટેસ્ટી લાગે છે. તમે જરૂર આ રેસીપીને ટ્રાય કરજો. હવે માવો શેકાઈ ગયો છે ને ખૂબ સરસ એની સ્મેલ આવી રહી છે. તો હવે ગેસને બંધ કરી દઈશું અને માવાને હવે આપણે ઠંડો થવા દઈએ. માવાને હવે આપણે એક બાઉલમાં નીકાળી લઈશું જેથી જલ્દી ઠંડો થઈ જાય. હવે માવો આપણો ઠંડો થાય છે ત્યાં સુધી ખીરું તૈયાર કરી દઈશું. અહીંયા આપણે બેસનની કચોરી બનાવી રહ્યા છે. તો મેં અહીંયા બેસન લીધું છે. એની અંદર 3 થી 4 ચમચી મેં ચોખાનો લોટ લીધો છે. એનાથી સરસ ક્રિસ્પી પડ બને છે. હવે આપણે એમાં ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું લઈ લઈએ. હવે લોટને મિક્સ કરી લઈશું. ચોખાનો લોટ અંદર બેસનમાં નાખવાથી એનો પડ સરસ ક્રિસ્પી બને છે. આપણે એને એડ કર્યો છે. હવે થોડું પાણી એડ કરતા જઈશું. અને ખીરું આપણે એકદમ પતલું નથી કરવાનું, થોડું જાડું રાખવાનું છે. બહુ જાડું પણ નહીં, મીડિયમ રાખીશું. અને બરાબર મિક્સ કરી લઈએ. હજુ થોડું પતલું કરીશું. એમાં આપણે નાની 2 ચમચી મીઠા સોડા લઈ લઈશું. બધા મિક્સ કરી લઈશું. જેવું આપણે બટાકા વડામાં ખીરું કરીએ છીએ એવું જ કરવાનું છે. હવે ખીરું આપણું તૈયાર છે. તો માવો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એને જોઈ લઈએ. ખીરું હવે તૈયાર થઈ ગયું છે અને સરસ ઠંડુ થઈ ગયું છે માવો કચોરીનો. તો હવે આપણે એના નાના નાના બોલ્સ બનાવી લઈશું. જેવી રીતના આપણે બટાકા વડામાં બનાવીએ છીએ એવી રીતે બનાવવાના છે. એકદમ નાના મીડિયમ સાઈઝના આવી રીતના બધા બોલ્સ બનાવી લઈએ. હવે બધા બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ.
તેલ ગરમ થઈ ગયું છે, ચેક કરી લઈશું આપણે. ખીરું ઉપર આવી ગયું, તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ખીરામાં આ બોલ્સને લઈ લઈશું. એક એક કરીને તળી લઈશું. ગેસને મીડિયમ રાખીશું. હવે એક બાજુથી સરસ ચડે નીચેથી, પછી એને પલટાવવાનું છે. ગોલ્ડન કલર થાય, સરસ ક્રિસ્પી પણ બને, પછી નીકાળી દેવું. ગેસને હવે થોડો ધીરો કરીશું. ગોલ્ડન કલર થઈ ગયો છે ને પણ અંદરથી ચડી ગયું છે, સરસ ક્રિસ્પી થઈ ગયું છે. હવે કચોરીને નીકાળી લઈશું. એવી જ રીતે બીજી તળી લઈએ. ગેસ આ ટાઈમ પર ધીરો રાખીશું. હવે પલટાવી દઈએ. એને પણ પહેલા જે તળી કેવી રીતે તળી લઈએ. હવે એને પણ નીકાળી દઈશું. હવે એ જ રીતે બધી કચોરીને તળી લઈશું. સરસ ક્રિસ્પી કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. ખૂબ સરસ ટેસ્ટી બની છે. તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. મારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે હું એક નવી રેસીપી લઈને આવીશ. થેન્ક યુ.